તો આજે તો કેમ્પા સોરામાં આવડી મોટી ઓફર આવી ગઈ હતી. શું ઓફર થઈ જવા માટે વિડીયો લાસ્ટ તક જોજો. તો હલો ફ્રેન્ડ્સ, મારું નામ એક છે, હું બનાવું છું ડેલી વ્લોગ. ને આજે આપણા બ્લોગનો ડે છે 71. સવારમાં પહોંચી ગયા દુકાને જઈને પહેલાં કરી લીધી આપણે સાફ સફાઈ અને પછી લગાડવાના હતા બાર લટકણા. એટલે ફટાફટ આપણે લગાડવા લાગ્યા લટકણા લાગીને દુકાન ખોલી લીધી અને પછી તો આપણે ચા પીવા બેસી ગયા હતા. અને ઘણા કહે છે કે તમે આવો વિડીયો બનાવીને શું મળે છે. મને આ વિડીયો બનાવવાનો શોખ છે, એટલા માટે બનાવું છું. તમે સપોર્ટ કરો છો એટલે મને મજા આવે છે, એટલે વધારે બનાવીશ વિડીયો. પછી તો આપણે દુકાનમાં આવી ગઈ કેમ્પાની આજે સોડા. પછી આપણે ઘરે વહી નાહવા ધોવા અને નાહી ધોઈને આપણે દુકાને આવતા હતા ત્યાં ગાડી જ નહોતું ચાલુ થતી. પછી શું કીકુ મારી મને થાકી ગયા અને ગાડી ચાલુ થઈ ગઈ હતી. પછી ગાડી ચાલુ કરીને પાછા દુકાને પહોંચી ગયા અને આપણે ગોઠવવા લાગ્યા કેમ્પાની સોડા. તો આ 10 વાળી કેમ્પાની સોડા આવી ગઈ હતી તો ફટાફટ તેને ફ્રીજમાં ગોઠવવા લાગ્યા હતા. અને મોટી કેમ્પાની સોડા હતી તેમાં પણ ઓફરવાળી આવેલી હતી, જે 20 રૂપિયાની એક હતી અને 5 સોડા લ્યો એમાં એક ફ્રી હતી. તો સોડા મેળવવા માટે રોયલ ફ્રસનમાં પહોંચી જાજો.